અરે રે બેટા કાગળ હોય તો અમે વાસીએ અરે રે તારા કરમ વાસાનો માટે બેટા સગોડા મારી લાડગડી રે બેટા કહું મારા દિલડાની વાત મારી લાડગડી રે તમે હૃદયે રોના મારી લાડલી છોડી દે બેટા આવું રુદને છોડી હર કેતી સાસરે સીધાઓ બેટા સાસરીએ જઈ સાસુ સસરાની સેવા કર દે મારા બાળ સુખ દુઃખ સહન કર દે તુરા કોળની લાલ વધાર દે બેટા હે મારા આંગણમાં વાગી ઢોલ દાંડી હો રાજ મારી લાડલી હાલી આજ સાસરે आज वेरी माथी वेवाय थया तो साथे बेसी भोजन मीठा करो जान सर्वे जमी सुखी से तो आप पण साथे बेसी भोजन मीठा करो राजवी अरे राजवी दीकरी वरावता हाजी केम नेड़े आसुरानी धारो हारा यार ये तो जे बाप ए दीकरी वळायो होय ने राजवी ए बाप ने खबर होय राजा बड़ियार जाने से राजन के दीकरी राजा ने होय के रंग ने होय दीकरी वरावता हरे के बाप ની આંખમાં આંસુ હોય પણ આજ તારી આંખમાં કઈ જુદા આંસુ દેખાય માટે બે પ્રશ્ન પૂછોનો સત્ય જવાબ આપજે રાજવે ક્યાં જ તારો સંતાનની અંદર કેટલા દીકરાઓ ને કેટલી દીકરીઓ છે રાજવે હા રાજા બળિયાર આજ જો કદાચ સંતાનની વાત કરતા હોય ને રાજવી હા રાજન તો લાસા કહેતા મારા ઘરની આશા છે રાજવી દીકરી લક્ષ્મી બની आज अवतार धारण कर्यो से
એવો જ મારા હૈયા કર્યો હાર મારી દીકરી સગુણા આજ તમારે આંગણે વળાવી છે રાજવી. હા રાજવી યજમાન. અફસોસ મને એ વાતનો છે કે 3 દીકરી સિવાય દીકરો મારે એક નથી રાજા. જો આવી ખબર હોત તો મારા કુંવર પ્રતાપની જાન તારા પોકરણને પાદર ના આવી હોત રાજવી. માટે અત્યારે તો મારા કુંવર પ્રતાપની જાન તારા પોકરણના પાદરે પહોંચી છે. માટે અત્યારે તો હું જાઉં છું રાજવી. અરે રાધા પણ યાર આવા શબ્દ ના બોલો. હજી 2 હાથ જોડી ત્રીજું મસ્તક નમાવી વિનવું છું રાજવી. આજે વેરીમાંથી વેવાય થયા તો સાથે બેસી ભોજન મીઠા કરો રાજન. અરે રાજવી યજમાન, આજ માં ભગવતી ભવાનીની કૃપાથી ઉગતા નારાયણની કૃપાથી આજે બરિયારના નિયમ તૂટતા રહી ગયા છે રાજવી. હે રાજવી યજમાન, વાંજિયાના ઘરનો કાગડા ને કૂતરા પણ નથી ખાતા. માટે પઢિયાર આજ તારા અનપાણી અગરાધ કરે છે. માટે આજે 2 શબ્દ કહો, સાંભળજે રાજવી. આજ વાંજિયાના ઘરનો પઢિયાર જમાતા નથી. કરું વેપાર ઉઠકા પંખીની છે મારું પટિયાર મારું નામ છે. જ્યાં સુધી તારા રાજની અંદર કે જ્યાં સુધી સતીના ખોડે પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારા પિંગલગઢની અંદર પગન મૂકજો. અને કદાચ જો મારા પિંગલગઢમાં પગ મૂક્યો અને બાલસી પટિયારને ખબર પડી ને તો તારા રાજા જેવા ટુકડા કરી મારા ગઢને કાંગરે લટકાવી દે. અરે રાધા પટિયાર, હાલ જતા જતા તમે પણ સાંભળતા જાઓ કે મારા ઘરે પુત્રનું પારણ ન થાય ને રાજવી ત્યાં સુધી મારે પણ પિંગલગઢના જાળવા જવા અગ્રાજ છે. અત્યારે તો મારા કુંવર પ્રતાપની જાન તારા પોકરના શિવાળા વરટી રહેશે. માટે અત્યારે તો જાઉં છું, પણ જો તારે ઘર લેવું હોય તો આજે મારા પિંગલના પાદરે જય મા ભવાની, મા ભવાની, મા ભવાની. અરે વીરા પ્રધાન, કહો મહારાજ. રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો. ભલે મહારાજ. એ આજ પર ધન બોલાવે રાજ માતા આવજો ને. એ આવો તમે રાજાને દરબાર પર ધન બોલાવે રાજ માતા આવજો રે.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલવાના કારણ શું છે વીરા? હા માતા, કામ તો આપણા મહારાજાને પડ્યા. અરે સ્વામીનાથ, દીકરી વડાવી આટલો ખુશીનો પ્રસંગ ગયો છતાં તમારી આંખમાં શ્રાવણ ભાદરવો સાનો હોય છે મારા નાથ? અરે રાણી, તમારા કહેવા મુજબ દીકરી સગુણાને ઉંમરલાયકમાં વળાવી ચૂક્યો, માટે હરખેથી વન જવા રજા આપો રાણી. અરે સ્વામીનાથ, દીકરી વડાવી હજી પાદર સુધીના વેલ પહોંચ્યા ત્યાં તો વન જવાની રજા માંગો છો મારા નાથ? આ વાત ન બને સ્વામીનાથ. અરે રાણી, આજ સુધી આ પોકરણની પ્રધામને મેણા બોલી રહી હતી રાણી. આજે રાજા પઢિયાર પણ વાંજિયાના મેણા બોલીને ગયા છે રાણી. માટે દીધેલા વસનને યાદ કરો, હરખેથી વન જવા રજા આપો રાણી. એ હઠીલા રાજા મેલી દ્યો ને આવે હઠ છબીલા હવે છોડી દ્યો ને આવે હઠ વનમાં નયર જવા દવયા. હઠીલી રાણી તોડી દેલે આવા હઠ આ વનમાં, હવે તમે જા મારે દ્યો ને. કે વનમાં ભૂખ લાગે મારા નાથ, વનમાં તરસું લાગે દીનાનાથ. હઠીલી રાણી ભૂખ લાગે મને બહુ આ વનમાં, મને તમે જા મારે દ્યો ને. અઠીલા રાજા મેલી દ્યો ને આવે હઠ છબીલા હવે છોડી દ્યો ને આવે હઠ વનમાં નહીં રે જવા દવયા. આવા હઠ તોડી દ્યો ને સતી આ વનમાં, નહીં રે જવા દવયા. જે વનમાં નહીં રે જવા દવયા. જે અરે સ્વામીનાથ, ગમે એટલા કલાલા કરીશ મને હમણાં રીઝામણા કરી છે કે ના બે નહીં થવું, પણ વને જવું હોય તો મારી કોઈ ના નથી. તમારા માથાના મુંગટ, હયાના હાર ને રેશમી રૂમાલ અમને સોંપીને આપ ખુશીથી વને જાઓ મારા નાથ. ભલે રાણી, જેવી તમારી ઈચ્છા. કે આજે માથાના આ મુંગટ સતી તમને શોભો. એ આજે માથાના એ મુંગટ સ્વામી એ સોંપિયા રે. જે શોભો મારો રેશમી રૂમાલ, આવા માથાના મુંગટ રાણી તમને શોભો. સોંપી દીધા રેશમી રૂમાલ, માથાના એ મુંગટ સ્વામી એ સોંપી રે દીધા. કે યાદે આવી શિરોમણી તલવાર પર દાન તમને શોભો. અરે આવી સિંહોરી તલવાર રાજાએ અમને સોંપી. કે યાદે આવા રાજ રે સલાવજો રૂડી રે તોતી રે. અરે આવી રાજ રે ચલાવું રૂડી રીતથી રે. જે રાખજો રહ્યો તનું તમે ધ્યાન, આવા રાજ રે સલાવજો રૂડી રે તોતી રે. ભલે મહારાજ. તો આદ બોઝી મારે મને હે દિલ કંઠે કા